નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે ત્રીજા ધોરણની અંદર વિષય આસપાસ પ્રકરણ 15 માટીની મજા આપણે આમાં પુનરાવર્તન કરીશું. ખાલી જગ્યાઓ, પ્રશ્ન જવાબ, ખરા ખોટા વગેરે, બરાબર. તો માટીની મજા તો આપણે જોઈએ. પ્રશ્ન 1, કૌંસમાંથી યોગ્ય શબ્દ શોધીને નીચેની ખાલી જગ્યાઓ પૂરો. કૌંસમાંથી યોગ્ય શબ્દ શોધી નીચેની ખાલી જગ્યાઓ પૂરો. 1, માટીની વસ્તુઓ ખાલી જગ્યામાં સૂકવવામાં આવે છે. માટીની વસ્તુઓ ખાલી જગ્યામાં સૂકવવામાં આવે છે. તો કૌંસમાં આપ્યું છે ગેસ, આગભઠ્ઠી, તડકા. તો શું આવશે જવાબ? આગભઠ્ઠી. માટીની વસ્તુઓ આગભઠ્ઠીમાં સૂકવવામાં આવે છે. બીજું, રોટલા બનાવવા બનતી કલાડી ખાલી જગ્યામાંથી બને છે. રોટલા બનાવવા માટે બનતી કલાડી, કલાડી એટલે આપણે તાવડી પણ બોલીએ છીએ એને, એટલે કલાડી ખાલી જગ્યામાંથી બને છે. સિમેન્ટ, માટી, રેતી. તો સાચો જવાબ આવશે માટી. કે રોટલા બનાવવા માટે બનતી કલાડી માટીમાંથી બને છે. ત્રીજી ખાલી જગ્યા જોઈએ. ગણેશ ચતુર્થીના તહેવારમાં ખાલી જગ્યાની મૂર્તિ માટીમાંથી બનાવાય છે. ગણેશ ચતુર્થીના તહેવારમાં ખાલી જગ્યાની મૂર્તિ માટીમાંથી બનાવાય છે. તો કૌંસ જોઈએ, ગણપતિ, હનુમાનજી, શ્રી કૃષ્ણ. તો જવાબમાં આવશે ગણપતિ. શું આવશે? ગણપતિ. કે ગણેશ ચતુર્થીના તહેવારમાં ગણપતિની મૂર્તિ માટીમાંથી બનાવાય છે. ચોથું, રેતી આપણને ખાલી જગ્યામાંથી મળે છે. રેતી આપણને ખાલી જગ્યામાંથી મળે છે. તો કહું જોઈએ, નદી, કૂવા, દરિયા. તો સાચો જવાબ આવશે નદી. રેતી આપણને નદીમાંથી મળે છે. રેતી આપણને નદીમાંથી મળે છે. પાંચમું, ઈંટો ખાલી જગ્યામાંથી બનાવાય છે. ઈંટો ખાલી જગ્યામાંથી બનાવાય છે. તો જોઈએ, માટી, કાંકરા, સિમેન્ટ. માટી, કાંકરા અને સિમેન્ટ. તો સાચો જવાબ આવશે માટી. ઈંટો માટીમાંથી બનાવાય છે. છઠ્ઠી ખાલી જગ્યા, કાગડો ખાલી જગ્યા લેવા લુહાર જોડે ગયો. કાગડો ખાલી જગ્યા લેવા લુહાર જોડે ગયો. તો કૌંસ જોઈએ, માટી, દાતરડું, કોડાળું. તો સાચો જવાબ આવશે દાતરડું. કે કાગડો દાતરડું લેવા લુહાર જોડે ગયો. સાતમી ખાલી જગ્યા, ખાલી જગ્યા માટીના વાસણો બનાવે છે. કૌંસમાં જોઈએ, કુંભાર, સુથાર અને લુહાર. તો સાચો જવાબ આવશે કુંભાર. કુંભાર માટીના વાસણો બનાવે છે. કુંભાર માટીના વાસણો બનાવે છે. હવે કેટલાક ખરા ખોટા વિધાનો આપ્યા છે એ આપણે જોઈએ. પ્રશ્ન 2, નીચે આપેલા વિધાનોમાંથી ખરા વિધાન સામે ખરાની અને
ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો. સાચું વિધાન હોય, વિધાન એટલે કે વાક્ય, તો તેમાં સાચું કરવાનું ને ખોટા સામે ખોટું. એ સુથાર માટીના વાસણો બનાવે છે, તો વાક્ય જોતાં જ આપણને ખ્યાલ આવી જાય કે વાક્ય ખોટું છે. તો એટલે કે સુથાર માટીના વાસણો બનાવે છે, વાક્ય ખોટું છે. આપણે અહીંયા ચોકડી કરીશું. બીજું, બાળકોને માટીના રમકડા બનાવવા ગમે છે. બાળકોને માટીના રમકડા બનાવવા ગમે છે, એ વાક્ય સાચું છે. તો આપણે અહીંયા ખરાની નિશાની કરીશું. ત્રીજું, પહેલાના જમાનામાં લોકો લોખંડના ચૂલાનો ઉપયોગ કરતા હતા. પહેલાના જમાનામાં લોકો લોખંડના ચૂલાનો ઉપયોગ કરતા હતા, વાક્ય ખોટું છે. પહેલાના જમાનામાં લોકો શું કરતા? માટીના ચૂલા બનાવતા. બરાબર ને વિદ્યાર્થી મિત્રો? એટલે કે પહેલાના જમાનામાં લોકો લોખંડના ચૂલાનો ઉપયોગ કરતા હતા, તો વાક્ય ખોટું છે. ચોથું, પહેલાના મકાનો ઈંટ માટીથી બનતા હતા. પહેલાના મકાનો ઈંટ માટીથી બનતા હતા, તો વાક્ય સાચું છે. પહેલાં બધા વધારે ઈંટ અને માટીના જ મકાનો હતા. પાંચ, ગામડામાં લોકો ચીકણી માટી અને છાણાનું લીપણ કરે છે. ગામડાના લોકો, ઘર કાચું હોય તો માટી અને છાણ ભેગું કરી ગાર બનાવે છે, અને એ ગારને ભેગો કરીને એનું ઘરમાં લીપણ કરે છે. એટલે વાક્ય સાચું છે કે ગામડાના લોકો ચીકણી માટી અને છાણાનું લીપણ કરે છે, તો વાક્ય સાચું છે. છઠ્ઠું, માટીના ઘડાનો ઉપયોગ કેરોસીન ભરવા થાય છે. માટીના ઘડાનો ઉપયોગ કેરોસીન ભરવા થાય છે, તો વાક્ય જોઈએ તો આપણને ખ્યાલ આવી જાય કે વાક્ય ખોટું છે. એટલે આપણે ખોટાની નિશાની કરીશું. માટીનો ઘડાનો ઉપયોગ શેમાં થાય? સાચી રીતે જોઈએ તો પાણી ભરવામાં થાય. શેમાં થાય? પાણી ભરવામાં. એટલે કે માટીના ઘડાનો ઉપયોગ કેરોસીન ભરવા થાય, તો વાક્ય ખોટું છે. તો આપણે ખોટાની નિશાની કરીશું. સાતમું, માટી કૂવામાંથી મળે છે. માટી કૂવામાંથી મળે છે, તો વાક્ય ખોટું છે. કેવું છે વાક્ય? ખોટું છે. કૂવામાંથી શું મળે? તો કૂવામાંથી પાણી મળે. ને આ વાક્યમાં લખ્યું છે કે માટી કૂવામાંથી મળે, તો વાક્ય ખોટું છે. એટલે આપણે ખોટાની નિશાની કરીશું. આઠમું, આપણે માટલા કુંભાર પાસેથી લઈએ છીએ. આપણે માટલા કુંભાર પાસેથી લઈએ છીએ, તો વાક્ય સાચું છે. કુંભાર માટીના વાસણો બનાવે, એટલે માટલા પણ એની પાસે જ મળે, એટલે આપણે માટલા કુંભાર પાસેથી લઈએ, તો વાક્ય સાચું છે. હવે અહીં જોડકું આપ્યું છે, આપણે જોઈએ. નીચેના જોડકા યોગ્ય રીતે જોડો. અવિભાગ જોઈએ આપણે. એક, એમાં શિક્ષક. બીજામાં ડૉક્ટર. ત્રીજામાં પોલીસ. ચોથામાં કુંભાર. પાંચમામાં છે સુથાર. છઠ્ઠામાં છે કંદોય. હવે બ વિભાગ જોઈએ. અમાં છે રક્ષણ કરે. બમાં દરવાજા બનાવે. કમાં લખ્યું છે ભણાવે છે. ડમાં લખ્યું છે સારવાર કરે છે. ઈમાં છે
મીઠાઈ બનાવે છે અને ઈ હસ્વ ઈ અને દીર્ઘ ઈ છે તો માટલા બનાવે છે. તો આપણે જોઈએ બધાના કાર્યો અહીં આપ્યા છે કે કોણ શું કામ કરે છે. તો શિક્ષક શું કરે? તો શિક્ષક ભણાવે છે. તો આપણે અહીંયા ઉત્તર આપ્યા છે તો એમાં આપણે જે ક્રમ અક્ષર આવતો હોય એ આપણે લખવાનો છે. તો અહીંયા કમાં ભણાવે છે એમ લખ્યું એટલે આપણે એક નંબરની અંદર ક લખીશું. ડૉક્ટર, ડૉક્ટર શું કરે છે? તો સારવાર કરે. બીમાર વ્યક્તિ હોય એની સારવાર કરે છે. તો આપણે ઉત્તરની અંદર બે નંબરમાં ડ લખીશું. હવે પોલીસ, પોલીસ શું કરે? તો રક્ષણ કરે છે. પોલીસ શું કરે છે? તો આપણું એ રક્ષણ કરે છે. તો આપણે ત્રણ નંબરમાં જવાબમાં અ લખીશું. હવે કુંભાર, તો કુંભાર શું બનાવે છે? માટલા બનાવે છે. તો આપણે જવાબની અંદર ચોથાની અંદર ઈ લખીશું. હવે સુથાર, સુથાર શું કરે છે? લાકડાની ચીજવસ્તુ બનાવે એટલે કે દરવાજા બનાવે છે. તો આપણે પાંચ નંબરની અંદર બ લખીશું. કંદોઈ, કંદોઈ શું કરે છે? તો મીઠાઈ બનાવે છે. તો આપણે છમાં ઈ લખીશું. શિક્ષક ભણાવે છે. ડૉક્ટર સારવાર કરે છે. પોલીસ રક્ષણ કરે છે. કુંભાર માટલા બનાવે છે. સુથાર દરવાજા બનાવે છે. અને કંદોઈ મીઠાઈ બનાવે છે. હવે અહીં બીજું જોડકું આપ્યું છે એ જ રીતે આપણે જોઈએ. ડૉક્ટર અવિભાગમાં છે ડૉક્ટર. ટપાલી શિક્ષક, પોલીસ, વકીલ અને કંડક્ટર. હવે એ લોકો ક્યાં જોવા મળે? સ્થળના નામ આપ્યા છે બમાં. તો પોલીસ સ્ટેશન, દવાખાનું, ન્યાયાલય, બસ, પોસ્ટ ઓફિસ અને શાળા. પોસ્ટ ઓફિસ અને શાળા. આપણે અહીં ઉત્તર આપ્યા છે. આમાં પણ ક્રમ અક્ષર આપણે સાચા જવાબના લખવાના છે. એક, ડૉક્ટર શું કરે? તો ડૉક્ટર, સોરી, ડૉક્ટર ક્યાં હોય? તો દવાખાનામાં હોય. ક્યાં હોય છે? દવાખાનામાં. આપણે ઉત્તરમાં એકમાં બ લખીશું. ટપાલી, ટપાલી ક્યાં જોવા મળે? તો પોસ્ટ ઓફિસમાં. ક્યાં જોવા મળે? પોસ્ટ ઓફિસમાં. તો આપણે બીજા નંબરમાં ઈ લખીશું. શિક્ષક, શિક્ષક ક્યાં જોવા મળે? તો શાળાએ. શિક્ષક ક્યાં જોવા મળે? શાળામાં. તો ત્રણ નંબરમાં આપણે ઈ લખીશું. હવે પોલીસ, પોલીસ ક્યાં જોવા મળે? તો પોલીસ સ્ટેશને. ક્યાં જોવા મળે? પોલીસ સ્ટેશને. તો આપણે ચાર નંબરમાં અ લખીશું. વકીલ, વકીલ ક્યાં જોવા મળે આપણને? તો ન્યાયાલયમાં. તો આપણે પાંચ નંબરની અંદર ક ક્રમ અક્ષર લખીશું. હવે કંડક્ટર, તો કંડક્ટર ક્યાં જોવા મળશે? તો બસમાં. તો આપણે છ નંબરની અંદર દ ક્રમ અક્ષર લખીશું. ફરી એકવાર જોઈએ. ડૉક્ટર, તો દવાખાનું. ટપાલી, પોસ્ટ ઓફિસ. શિક્ષક, શાળા. પોલીસ, પોલીસ સ્ટેશન. વકીલ, ન્યાયાલય. અને કંડક્ટર, તો બસ. હવે અહીં કેટલાક પ્રશ્નોનો જવાબ આપ્યા છે એ આપણે જોઈએ. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં
લખો કે કાગડાને પ્રશ્ન એક કાગડાને ઘડો શા માટે જોઈતો હતો કાગડાને ઘડો શા માટે જોઈતો હતો કાગડાને ઘડો પાણી ભરવા માટે જોઈતો હતો તે તેની ચાંચ પાણીથી ધોવા માંગતો હતો કાગડાને ઘડો શું કરવા જોઈતો હતો તો કાગડાને ઘડો પાણી ભરવા માટે જોઈતો હતો તે તેની ચાંચ પાણીથી ધોવા માંગતો હતો બીજું કાગડાને ઘડો બનાવવા કોણે કોણે મદદ કરી તો કાગડાને ઘડો બનાવવા લુહાર કુંભાર માટીનો ટીંબો મગર કૂતરો ગાય બધાએ મદદ કરી કાગડાને ઘડો બનાવવા કોણે કોણે મદદ કરી તો કાગડાને ઘડો બનાવવા લુહાર કુંભાર માટીનો ટીંબો મગર કૂતરો ગાય બધાએ મદદ કરી ત્રીજો પ્રશ્ન કુંભારને ઘડો બનાવવા કઈ કઈ વસ્તુની જરૂર પડી કુંભારને ઘડો બનાવવા કઈ કઈ વસ્તુની જરૂર પડી તો જવાબ જોઈએ કુંભારને ઘડો બનાવવા માટે માટી પાણીની જરૂર પડી કુંભારને ઘડો બનાવવા માટે માટી પાણીની જરૂર પડી ચોથું કાગડાને શું ખાવાનું મન થયું કાગડાને શું ખાવાનું મન થયું તો કાગડાને કોઠિંબુ ખાવાનું મન થયું કાગડાને શું ખાવાનું મન થયું તો કાગડાને કોઠિંબુ ખાવાનું મન થયું પાંચમું કાગડો કોઠિંબુ ખાવા ગયો ત્યારે કોઠિંબાએ શું કહ્યું કાગડો જ્યારે કોઠિંબુ ખાવા ગયો ત્યારે કોઠિંબાએ શું કહ્યું તો કોઠિંબાએ કહ્યું કે આવી ગંદી ચાંચે મને ન ખવાય ક્યાંકથી પાણી લઈ ધોઈ આવો કોઠિંબાએ કાગડાને શું કહ્યું કે આવી ગંદી ચાંચે મને ન ખવાય ક્યાંકથી પાણી લઈ ધોઈ આવો ક્યાંકથી પાણી લાવો અને ચાંચ ધોઈને પછી ખાવો કોઠિંબાએ પ્રમાણે કહ્યું છઠ્ઠું કાગડો ચાંચ ધોવા ક્યાં ગયો કાગડો ચાંચ ધોવા ક્યાં ગયો કાગડો ચાંચ ધોવા કૂવા પાસે ગયો કાગડો ચાંચ ધોવા ક્યાં ગયો તો કૂવા પાસે ગયો સાતમું ટીંબાએ કાગડાને માટી ખોદવા માટે શું લાવવાનું કહ્યું ટીંબાએ માટી ખોદવા માટે શું લાવવાનું કહ્યું તો ટીંબાએ કાગડાને માટી ખોદવા માટે મરગલાનું શિંગડું લાવવાનું કહ્યું ટીંબાએ કાગડાને માટી ખોદવા માટે મરગલાનું શિંગડું લાવવાનું કહ્યું આઠમું કાગડો ખડ લેવા ક્યાં ગયો કાગડો ખડ લેવા ક્યાં ગયો તો કાગડો ખડ લેવા સીમમાં ગયો કાગડો ખડ લેવા ક્યાં ગયો તો સીમમાં ગયો નવ
તમે નાના હતા ત્યારે માટીમાંથી શું શું બનાવતા હતા? તમે નાના હતા ત્યારે માટીમાંથી શું શું બનાવતા હતા? તો અમે નાના હતા ત્યારે માટીમાંથી નાના નાના રસોડાના વાસણો, રમકડા, હાથી, બોલબેટ, ચૂલો, કૂતરો વગેરે બનાવતા હતા. નાના હોઈએ ત્યારે માટી કોક આપણને આપેટ, આપણને જે વસ્તુ આવડે એ આપણે બનાવીએ અને મજા આવે, એટલે નાના હતા ત્યારે માટીમાંથી નાના નાના રસોડાના વાસણો, રમકડા, હાથી, બોલબેટ, ચૂલો, કૂતરો વગેરે બનાવતા હતા. રસોઈ. કુંભાર સેના પર માટીના વાસણ બનાવે છે. કુંભાર સેના પર માટીના વાસણ બનાવે છે. તો કુંભાર ચાકડા પર માટીના વાસણ બનાવે છે. કુંભાર ચાકડા પર માટીના વાસણ બનાવે છે. 11મો પ્રશ્ન જોઈએ. પહેલાના જમાનામાં લોકો શેનો ચૂલો બનાવતા હતા? પહેલાંના જમાનામાં લોકો શેનો ચૂલો બનાવતા હતા? તો પહેલાંના જમાનામાં લોકો માટીના ચૂલો બનાવતા હતા. પહેલાંના જમાના કંઈ બીજું કંઈ વસ્તુ મળતી ન હોય એટલે માટીના ચૂલા બનાવીને બધા રસોઈ કરતા હતા, કે માટીના ચૂલા બનાવતા હતા. 12. માટી કેવા કેવા પ્રકારની હોય છે? માટી કેવા કેવા પ્રકારની હોય છે? તો લાલ માટી, કાળી માટી અને ચીકણી માટી. માટી લાલ માટી હોય, કાળી માટી હોય અને ચીકણી માટી હોય છે. 13મું. જૂના મકાનો શામાંથી બનાવેલા હતા? તો જૂના મકાનો માટી, રેતી તથા માટીની ઈંટોના બનાવેલા હતા. એ જૂના મકાનો માટી, રેતી તથા માટીની ઈંટોના બનાવેલા હતા. હવે પ્રશ્ન 5માં નીચેના પ્રશ્નનો ઉત્તર 2-3 વાક્યમાં લખો. નીચે જે પ્રશ્ન આપ્યા છે એના ઉત્તર 2-3 વાક્યમાં લખવાના છે. પ્રશ્ન 1. શું તમારા ઘરે માટીમાંથી બનાવેલા વાસણો છે? તો કયા કયા? શું તમારા ઘરે માટીના વાસણો બનાવેલા છે? તો કયા કયા? તો હા, મારા ઘરે માટીમાંથી બનાવેલા વાસણોમાં માટલી, ફૂલદાની, માટીની કુલડી, માટીની કલાડી વગેરે વાસણો છે. માટીમાંથી બનાવેલા વાસણોમાંથી માટલી, ફૂલદાની, માટીની કુલડી અને માટીની કલાડી વગેરે વાસણો છે. બીજો પ્રશ્ન. આપણે શાળામાં અને ઘરમાં માટીના ઘડામાં પાણી રાખીએ છીએ. આ ઘડા પાણીથી કેમ બગડી જતા નથી? આપણે શાળામાં અને ઘરમાં માટીના ઘડામાં પાણી રાખીએ છીએ તો આ ઘડા પાણીથી કેમ બગડી જતા નથી? તો આપણે જોઈએ જવાબમાં કે આપણે શાળામાં અને ઘરમાં માટીના ઘડામાં પાણી ભરી રાખીએ છીએ તો પણ આ ઘડા પાણીથી બગડી જતા નથી, કારણ કે તે ઘડા ભઠ્ઠીની અંદર શેકાયેલા હોય છે. માટીના વાસણો બનાવે એને ભઠ્ઠીમાં શેકવામાં આવે છે એટલે માટી કઠણ થઈ જાય અને સરસ થઈ જાય, એટલે પાણી કે ગમે અંદર નાખો તે માટી
પડતી નથી, એટલે કે ઘડા ભઠ્ઠીની અંદર શેકાયેલા હોય છે, તેથી એ બગડી જતા નથી. ત્રીજો પ્રશ્ન, તમને મદદ કરતા વ્યવસાયકારોના 10 નામ લખો. તમને મદદ કરતા વ્યવસાયકારોના 10 નામ લખો. તો અમને મદદ કરતા વ્યવસાયકારોના નામ: એક, શિક્ષક. પછી બીજું આવશે લુહાર, બીજું આવશે નર્સ, ત્રીજું આવશે લુહાર, ચોથું સુથાર અને કડિયો. અમને મદદ કરતા વ્યવસાયકારોમાં પહેલામાં આવશે શિક્ષક, બીજામાં નર્સ, બીજામાં લુહાર, ચોથામાં સુથાર અને પાંચમાં કડિયો. આ બધા આપણને મદદ કરતા વ્યવસાયકારો છે, કે શિક્ષક આપણને ભણાવે છે, લુહાર આપણને લોખંડની ચીજવસ્તુઓ બનાવી આપે છે, નર્સ આપણે હોસ્પિટલમાં દાખલ થઈએ, એડમિટ થઈએ તો આપણની સેવા ચાકરી કરે છે, સુથાર આપણને લાકડાની ચીજવસ્તુ બનાવી આપે છે અને કડિયો આપણને મકાન ચણવામાં મદદ કરે છે. એટલે આપણા મદદ કરતા વ્યવસાયકારો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ તમે વ્યવસ્થિત મોડે કરજો અને એકવાર નોટબુક્સમાં લખાય તો લખજો. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.